દાખલો 8 C6H6 solid plus 7.5 O2 gas gives 6 CO2 gas plus 3 H2O gas. Delta H is equal to 3267.7 kilojoule. આ પ્રક્રિયામાં CO2 ગેસ અને H2O ગેસની પ્રમાણિત સર્જન એન્થાલ્પી ફેરફાર અનુક્રમે 393.5 અને 285.85 કિલોજૂલ મોલ ઇન્વર્સ છે. તો પ્રવાહી બેન્ઝીનની પ્રમાણિત સર્જન ઉષ્મા ગણો. ઉકેલ. ડેલ્ટા એફ એચ ડિગ્રી ઇઝ ઇક્વલ ટુ સિગ્મા નિપજોની સર્જન એન્થાલ્પી માઇનસ સિગ્મા પ્રક્રિયકોની સર્જન એન્થાલ્પી. માટે ડેલ્ટા એફ એચ ડિગ્રી ઇઝ ઇક્વલ ટુ 6 ડેલ્ટા એચ ડિગ્રી CO2 પ્લસ 3 ડેલ્ટા એચ ડિગ્રી H2O માઇનસ ડેલ્ટા એચ ડિગ્રી C6H6 પ્લસ 7.5 ડેલ્ટા એચ ડિગ્રી O2. 3267.7 is equal to into bracket 6 into 393.5 plus 3 into 285.85 minus into bracket delta H degree C6H6 plus 7.5 delta H degree O2. કારણ મૂળ તત્વ O2 ની પ્રમાણિત સર્જન એન્થાલ્પી શૂન્ય છે. માટે 3267.7 is equal to 2361 plus 857.55 minus delta F H degree C6H6. માટે 3267.7 is equal to 3218.55 minus delta F H degree C6H6. માટે delta F H degree C6H6 is equal to 49.15 kilojoule mole inverse. બેન્ઝીનની પ્રમાણિત સર્જન ઉષ્મા is equal to 49.15 kilojoule mole inverse.